હા કે ભાઈ બધા ભાઈઓને જય માં મોગલ, જય માં સિકોતેર, બધા ભાઈઓને મહાદેવ. તો કેમ છો? બધા મજામાં જશો. તો આજે નવયુગમાં તમારો બીજો દિવસ છે. તો અમે બંને ભાઈઓ વાડીએ જઈએ છીએ. આજે મારા કોઈનો છોકરો નથી, પણ એ એક દિવસ ખાલી આવ્યો હતો રોકાવા માટે. અત્યારે તો એ ઘરે વહી ગયો છે. તો અમે આજે બે ભાઈઓ જઈએ. અત્યારે 20 વાગ્યા છે, 1:20. તો અત્યારે વાડીએ જઈએ. તો આગળ વાડીએ. તો કે ફાઇનલી વાડીએ પૂગી ગયા છે. વાડીએ પૂગીને અત્યારે તો હજી કામ નહીં કર્યું, તડકો બહુ છે. તો થોડીક વાર બેઠશું. તો અમે સાથે શરબત લઈને આવ્યા છે, તો શરબત પીશું. તો હાલો, તમારે બધીને શરબત પીવું હોય તો ભાઈઓ. હા કે તો બેઠી જા આરામથી. આ છે મારા કાકાનો છોકરો. ભાઈ શરબત લેવા બેતા ભાઈ બધીને. હાલો બધાય શરબત પીવા. ના છે આપણી વાડી ભાઈ. ને આપણે નવરા બેઠા હોય એટલે અહીંયા આવીને બેઠીએ ભાઈ. હાલો મિત્રો શરબત પીવા. તડકો બહુ છે, આવવાનું તો કંઈક ઠંડુ પીવું પડે. બાકી તો તડકો બહુ લાગે. મારા કાકાનો છોકરો હોય જો એમ, બાકી વેંડી ઠેલી મોઢ્યો ને ભાઈ. હા કે અત્યારે એક હોલમાં તો પાણી આપી દીધું છે. તમે જોઈ શકો છો. અટાણે ટપક ચાલુ થઈ ગઈ છે. અટાણે કમ્પ્લીટ ટપક ખાલી જ બધામાં. આ બીજો દિવસ છે ભાઈ આ ટપકમાં, આજે પાણી આપી દીધું. અત્યારે કમ્પ્લીટ થઈ ગયું છે. એ થોડુંક ટપકનું કામ બાકી હતું પાથરવાનું, એટલે એ કામ પતી ગયું. તો અત્યારે અમે બે ભાઈઓ ઘરે જઈએ છીએ. સવારના તો હું આવ્યો હતો, પણ એમાં એવું હતું કે હું થોડુંક એકલો જ હતો ને એકલો ફિટિંગ કરતો હતો, કારણ કે કોઈ મારા ભેગું નહોતું. પછી મારા કાકાના છોકરાને રજા પડી ગઈ બપોરના, આજે શનિવાર હતો એટલે. પછી હું લઈ આવ્યો તો એને. પછી અમે બે ભાઈઓ થઈને અટાણે બધી ટપકનું કામ પૂરું કરી દીધું ને અત્યારે હવે ઘરે જઈએ. ને ઘરે જઈને મારો બ્લોગય પૂરો થઈ ગયા છે હવે તો બધા બ્લોગમાં રહેજો. ને આ મારો શું કહેવાય કે બીજા દિવસનું ફિટિંગનું બ્લોગ આવી જશે. તો બધા ભાઈઓ બ્લોગમાં રહેજો. ને મારા કાકાના છોકરાનો ખૂબ ખૂબ આભાર, કેમ કે એને મારો સાથ પહેલેથી બીજા દિવસ સુધી દીધો. એ બદલ એનો ખૂબ ખૂબ આભાર. તો બધા ભાઈઓ બ્લોગમાં રહેજો ભાઈ. કે ફાઇનલી અમે બંને ભાઈઓ ઘરે જવા નીકળી ગયા છે. તો ઘરે જવું હવે તો ને ઘરે જઈને મારા બ્લોગને વિરામ આપીશ. તો બધા બ્લોગમાં રહેજો ને શું પોતાની લાઈક સબસ્ક્રાઈબ કરજો. તો બધા ભાઈઓ બ્લોગમાં રહેજો. ભાઈ ઘરે પૂગી જશે. તો બધાને ભાઈ જય માં મોગલ, જય માં સિકોતર, હર હર મહાદેવ. આ બ્લોગને અહીંયા પૂરો કરું છું.